નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે। આજે આપણે ચણા દાળની પૂરણપોળી બનાવીશું, જેને માટે 300 ગ્રામ જેટલી ચણા દાળ લીધી છે, જેને આપણે ધોઈ અને કુકરમાં બાફવા મૂકીશું। ચણા દાળના બદલે તમે તુવેર દાળની પણ પૂરણપોળી બનાવી શકો છો। જેટલી દાળ છે એનાથી 3 ગણું પાણી લઈશું અને આપણે એને 5 વિસલ વગાડીશું। દાળ બફાય ત્યાં સુધી આપણે પૂરણપોળી માટે લોટ તૈયાર કરી લઈએ। ઘઉંનો લોટ લીધો છે, જેમાં આપણે મીઠું નથી નાખવાનું। થોડું તેલ નાખી અને થોડું પાણી રેડી આપણે લોટ બાંધીશું। રોટલીનો બાંધીએ છીએ તેવો લોટ બાંધવાનો છે। લોટ તૈયાર થઈ જાય એટલે ઉપર થોડું તેલ લગાવી લોટને ફરી મસળી લઈશું। દાળ બફાઈ ગઈ છે, હવે આપણે માવો તૈયાર કરીએ। પાણી બળતા સુધી હલાવશું। ₹400 ગ્રામ જેટલો ગોળ નાખ્યો છે। તમે તમારા સ્વાદ મુજબ માપને વધતું ઓછું કરી શકો છો। મિત્રો, આપણી પારંપરિક મીઠાઈઓ ઘણી જ ગુણકારી હોય છે। પૂરણપોળી એ ગરમીના દિવસોમાં પિત્તનું શમન કરે છે। એટલા માટે જ શ્રાદ્ધ વખતે જ્યારે પુષ્કળ ગરમી પડતી હોય છે ત્યારે આપણે મીઠાઈમાં માલપુડા, દૂધપાક, શીરો અથવા તો પૂરણપોળી બનાવીએ છીએ। એ ગરમીના દિવસોમાં પિત્તનું શમન કરે છે। થોડી વાર એને હલાવતા રહીશું। ત્યારબાદ એમાં લીલા નાળિયેરનું છીણ નાખીશું। માવો બનતા લગભગ 15 થી 20 મિનિટનો ટાઈમ લાગશે। તબેથો આ રીતે અધર રહે એટલે સમજી લેવું કે માવો તૈયાર થઈ ગયો છે। ત્યારબાદ આપણે ગેસ બંધ કરીશું અને એમાં કિસમિસ, ચારોળી, ઇલાયચી પાવડર અને ખસખસ નાખીશું। બધું બરાબર મિક્સ કરી આપણે એને ઠંડુ પાડવા માટે એક પ્લેટમાં કાઢી લઈશું। આપણે દરરોજ રોટલી માટે જે વાપરીએ છીએ એ જ રીતે આ ઘઉંનો લોટ બાંધેલો છે, જેનો લુઓ લઈ હાથથી આ રીતે પૂરી બનાવવાની છે। જેમાં વચ્ચે આવો માવો મૂકી અને આપણે એને ચારે બાજુથી બંધ કરીશું। ઉપરનો વધારાનો લોટ આપણે આ રીતે એને કાઢી લઈશું। હવે આપણે એને થોડી વણી લઈએ। ચણામાં પ્રોટીન આવે છે, દેશી ગોળમાં આયરન પુષ્કળ પ્રમાણમાં આવે છે અને દેશી ઘીમાં જે પીળો કલર હોય છે અથવા ગ્રીન કલરનું હોય છે એ ફોલિક એસિડ હોય છે। આ ત્રણેય મળીને હિમોગ્લોબિન બનાવવાનું કામ કરે છે। અને તવો ગરમ કરી અને એમાં આપણે ઘી લગાવી અને શેકીશું। પૂરણપોળી થોડી શેકાય એટલે એક સાઈડ પલટાવીશું। ત્યારબાદ એના ઉપર આપણે
થોડું ઘી લગાવીશું. પૂરણપોળી ખાધા પછી પોણો કલાક સુધી પાણી નહીં પીવું જોઈએ અને પછી 3 કલાક સુધી ફક્ત ગરમ પાણી જ પીવું જોઈએ. આમ કરવાથી મીઠાઈ સરળ રીતે પચી જાય છે. દરેક મીઠાઈ જમ્યા પછી આ નિયમ અનુસરવો જોઈએ. પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જમવા માટે ડીશ પીરસીશું. પૂરણપોળી ઉપર જેટલું ઘી વધારે રેડીશું એટલી જ પૂરણપોળી વધારે સ્વાદિષ્ટ લાગશે. અને જમવામાં જો પૂરણપોળી સાથે કઢી હોય તો જમવાની મજા જ કંઈ અલગ છે. વિડીયો જોવા બદલ આભાર. નેક્સ્ટ વિડીયોમાં ફરી આપણે મળીશું. ધન્યવાદ.